સ્કૂલ ઓફ ડિવોશન, પાર્ટ ડી, ધોરણ પાર્ટ સાયન્સ, વિષય ગણિત, ચેપ્ટર 10, પાર્ટ 5. સદિશ વિશે ભણીએ છીએ. એમાં આપણે નવું ટોપિક છે, એમાં આપણે નવું આપણે ભણીએ. સદિશ એ બાર, સદિશ બી બાર અને સદિશ સી બારના ઘટકો આપ્યા છે. સદિશ એ બારના ઘટકો છે 2, 2, 3. સદિશ બી બારના ઘટકો છે -1, 2. સદિશ એના ઘટકો 2, 2, 3. સદિશ બીના ઘટકો -1, 2. સદિશ સીના ઘટકો 3, 1. તો એ બાર સદિશ એ વત્તા સદિશ લેમડા બી, સદિશ એ વત્તા સદિશ લેમડા બી અને સદિશ સી પરસ્પર લંબ છે તેમ બતાવો. દાખલા સમજી લો.
વધુ સદિશ a વત્તા લેમડા b સદિશ સદિશ a ના ઘટક લખા સદિશ b ના ઘટક લખા સદિશ c ના ઘટક લખને આપણે સદિશ a વત્તા લેમડા b સદિશ શું થાય સદિશ a ના ઘટક લખી નાખો લેમડા લખો સદિશ b ના ઘટક લખી નાખો ઘટક લખી ગયા અહીંયા તમારે લેમડા મળી જાય તો પહેલા પહેલાનો સરવાળો બે ઉથી લેમડા બીજા બીજા શું કહેવા તો પહેલા સદિશ મોડ x પર નો સ્ક્વેર હોય તો શું થાય x પર સદિશ ડોટ x પર નો થાય સદિશ મોડ x પર નો સ્ક્વેર હોય તો શું થાય સદિશ x પર ડોટ x પર નો થાય સદિશ મોડ y નો સ્ક્વેર હોય સદિશ મોડ y નો સ્ક્વેર હોય તો શું થાય સદિશ y ડોટ સદિશ y નો થાય સદિશ મોડ y નો સ્ક્વેર હોય તો શું થાય સદિશ y ડોટ y નો થાય સદિશ મોડ x નો સ્ક્વેર શું થાય x સદિશ ડોટ x સદિશ થાય સદિશ મોડ y નો સ્ક્વેર સદિશ માં a અને b સદિશ નો ડોટ ગુણાકાર કહે કે b અને a સદિશ નો ડોટ ગુણાકાર કહે કે કેવળ બંને સરખા જ કહેવાય સદિશ a અને સદિશ b નો ડોટ ગુણાકાર કહે કે સદિશ b અને a નો ડોટ ગુણાકાર કહે કે શું કહેવાય સરખા જ કહેવાય હવે તમારે આનો ઉપયોગ કરવાનો છે સદિશ મોડ x પર નસ્કર શું થાય x પર ડોટ x પર સદિશ શું થાય સદિશ મોડ y પર નસ્કર શું થાય y પર ડોટ y પર સદિશ એકમ સદિશ એ બાર માટે એકમ સદિશ એ બાર માટે એકમ સદિશ એ બાર કીધો છે સદિશ એ નું મૂલ્ય કેટલું થાય કે કેવો સદિશ કીધો છે એકમ સદિશ કીધો છે કેવો સદિશ કીધો તમને એકમ સદિશ કીધો છે એટલે સદિશ એ નું મૂલ્ય કેટલું થાય 1 થાય કે એકમ સદિશ કીધો છે એટલે સદિશ એ નું મૂલ્ય 1 થાય તો હવે તમને રકમમાં બીજો સદિશ x બાર ઉઠાય એ બાર સદિશ x પર વત્તા a બાર ડોટ સદિશ x પર વત્તા a બાર બરાબર 12 બરાબર 12 બે સદિશ નો ડોટ ગુણાકાર કરતા તો શું થાય x સદિશ x ડોટ x x અને x નો ડોટ ગુણાકાર x નો a ની જોડે ડોટ ગુણાકાર x નો x ની જોડે x નો a ની જોડે a નો x ની જોડે a નો x ની જોડે અને a નો a ની જોડે પ્લસ માઇનસ માઇનસ x અને x નો ડોટ ગુણાકાર x અને a નો x અને x નો x અને a નો x અને x નો x અને a નો પ્લસ આવે a અને x માઇનસ આ a અને a કેવા માઇનસ તો સદિશમાં બે ઘટક એકને એક વાર હોય અને એનો ડોટ ગુણાકાર હોય તો શું થાય મોટ નથી મોટ એમ સદિશ નો સ્ક્વેર મોટ સદિશ મોટ સદ મોટ પર સદિશ x નો સ્ક્વેર x બાર ડોટ a બાર a બાર ડોટ x બાર ડોટ b કેવો કેવો સરખા કહેવાય એટલે x બાર ડોટ a બાર અને a બાર ડોટ x બાર b જાય સદિશ a ડોટ a ગુણ્યા સદિશ a નો સ્ક્વેર માઇનસ પર સદિશ a નો સ્ક્વેર થઈ જાય બરાબર 12 ના બાર એ કેવો તમને આવ્યો એકમ સદિશ આવ્યો છે તો એનું મૂલ્ય આવ્યું છે 1 1 લખી નાખો એક નો વર્ગ એક થાય પછી પાછા તો પ્લસ બાર ને એક થઈ જાય
एक नो वर्ग है माइनस तो तुरी का जो प्लस था बाद में तीर था अब वर्गमूल ले लिया नतीज अब वर्गमूल ले चुका है तीर आयो वर्गमूल ले तो प्लस में ऐसा है मानन पर वो लगता है तो शो है प्लस ये जा रहे मानन को वर्ग को है तो नो वर्गमूल लो वो मानन का मैं सप्लस से लेट ना माइनस लगता है एक कम से ये मार्क है એનો મૂલ્ય થાય માનાંકમાં એ સદિશ બરાબર એક થાય તમને શરત આપી કે તમને દાખલો કે સદિશ x ઓછા સદિશ a ડોટ સદિશ x વત્તા સદિશ a x અને x નો ડોટ ગુણાકાર x નો એની ડોટ ગુણાકાર એનો x નો ડોટ ગુણાકાર એનો એની ડોટ સદિશ ડોટમાં a ડોટ b અને b ડોટ a એક જ કેમ છે એક ડોટ a અને એક ડોટ x કહેવાય સરખા કેવા છે એટલે આપણે ઉડી જાય સદિશ x ડોટ x સદિશ सदिश इन्हीं की मुक्ति लिया के एक तो हर के एक एक आ गया जो प्लस बाद एक तेर अनुवर्त मुसुद आया ये लोग वर्त मुक्ति एक था ये लोग वर्त मुसुद आया मुक्ति तेर अर्था माना के पास सदिश एक्स प्लस स्क्वायर बराबर तेर माना के एक्स बराबर तेर लोग मुसुद आए रूट तेर वर्तमूल है प्लस में निकाल रहे पर ये सूत्र है वर्तमूल हमेशा क्यों हुआ है प्लस के माइनस हो माना को तो इसको हमेशा लिखो पड़े तो धन लिखो और एक का माइनस भी सही करता है જો તમને આપણે જોઈએ આવો સદિશ a વત્તા સદિશ b તો જે શરત આપી છે માનક a બરાબર
ફરીથી આપણે જોઈશું માનાંકમાં a બરાબર 8 માનાંકમાં b સદિશ આપ્યો છે માનાંક a વત્તા b કૌંસમાં a સદિશ વત્તા b સદિશનો સરવાળો a સદિશ વત્તા b સદિશ બરાબર ગુણોત્તર કરો તો એને b જોડે a નો b જોડે પ્લસ માઈનસ માઈનસ પ્લસ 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 b નો a ની જોડે b નો b જોડે પ્લસ માઈનસ માઈનસ ગુણોત્તરમાં એક ને એક બે વાર આવે તો એને શું લખાય સ્ક્વેર લખાય z સદિશ ડોટ z સદિશ હોય તો માનાંકમાં z સદિશનો સ્ક્વેર લખાય x સદિશ ડોટ x સદિશ હોય તો માનાંકમાં x સદિશનો સ્ક્વેર લખાય y સદિશ ડોટ y સદિશ હોય તો માનાંકમાં y સદિશનો સ્ક્વેર લખાય એ રીતે માનાંકમાં a અને માનાંકમાં એટલે માનાંક a સદિશનો સ્ક્વેર ડોટમાં a ડોટ b સદિશ b ડોટ a સદિશ શું કહેવાય સરખા જ કહેવાય માનાંકમાં b સદિશનો સ્ક્વેર થશે માનાંક a ની કિંમત આપણે 8 માનાંકનો b નો વર્ગ બરાબર 64 માનાંકનો b નો સ્ક્વેર 64 માંથી બરાબર 63 માનાંકનો b નો સ્ક્વેર 63 ત્યારે નીચે 8 નો સ્ક્વેર 4 નો માનાંક 63 નો સ્ક્વેર 97 છે 4 નો 2 થાય 2 નો 2 નો 9 નો 3 થાય 7 ના હવે માનાંક b સદિશ આવે માનાંક a સદિશ હોય માનાંક a નો 8 b સદિશ આવે છે માંથી સદિશ ની કિંમત તો 13
माना बी सदिश ए सदिश बताया आई एक्स अने आई एक्स तो सूत्र जाए एक्स के अंदर माना की नो अब बी बार ने बी बार नोट डॉट बना तो सूत्र जाए माना की नो माना बार ए बी ए बी जाए माना बार ए माना बी आई बी जाए और बी जैसे माना तरिया माना बार बी एंड माना बार बी एंड माना की नो स्क्वायर फाइव ए बार डॉट ए बार सदिश ए बार डॉट ए बार सदिश जन माना कि नो स्क्वायर फाइव दसूत जो आई सरखा जाए उड़ी जाए जीरो नहीं हो वो प्यारा सदिश नाम एक्स पर की तो बीजा सदिश का वाई पर की तो एक्स पर नाम वाई पर सदिश दी जो दसूत बे सदिश होना और बहुत काना का जीरो था इसे तुम्हारा नाम छह दिन क्या होगा तब बताओ कि बे सदिश होना तुम्हारा सुन लेगा और बहुत काना का जीरो लेगा तो तुमने सदिश होगा हम छह दिन के बाद बे सदिश होना और बहुत काना का जीरो थे जब तुमने सदिश होगा हम छह दिन के बाद ગુરુ દાખલ જોઈએ આપણો लेक्चर में जुदे हो रखो काटकोण त्रिकोण ना सिरो बिंदु बदल के वा काटकोण त्रिकोण ना सिरो बिंदु बदल के वा काटकोण त्रिकोण ना सिरो बिंदु बदल बात करो तो एक बच्चा के अंदर माइनस एक बच्चा के अंदर एक बात करो
તમારો